हेलो स्टूडेंट्स, आज आप लोगों को एफआई बीकॉम ની અંદર બીકોમ સેમેસ્ટર 1 ની અંદર જે ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ છે એનું ચાર ચેપ્ટર છે પીસમેલ ડિસ્ટ્રિબ્યુશન ઓફ કેશ અમોંગ પાર્ટનર એને કન્ટિન્યુ કરીએ છીએ. માય ડિયર ફ્રેન્ડ્સ, હું આજે તમને લોકોને તમારા જે ટેક્સ્ટ બુક છે એને પેજ નંબર 155 પર ઇલસ્ટ્રેશન નંબર 2 છે એ કરાવ જઈ રહ્યો છું. બીજો એ ફ્રેન્ડ્સ, આ ચેનલ ની અંદર આપણે લોકો ધોરણ 11 12 થી લઈ બીકોમ બીબીએ ના બધા લેક્ચર્સ અપલોડ કરીએ છીએ. प्लानिंग चालू रही है टीम साथ मित्रों तो घना बदा प्लानिंग कर चेनल एक वक्त आ चेनल ग्रो करे पीछे अमरु काम से सफल फ्रेंड्स तो गाम में जितना प्रकाशन रेफरन्स बुक यूज करे तो जे लोग हमारा वीडियो जोता हुए अने कॉलेज ना न हो तो ये लोग बीएस शाह प्रकाशन है ओरिजिनल बुक है आ सेमेस्टर 2 नी बुक में आई पूछा चैप्टर पीसमील डिस्ट्रीब्यूशन ऑफ कैश अमंग पार्टनर एक खरीदी कर लिए गाइस. ए बी सी हू वेर सेलिंग प्रॉफिट एंड लॉसेस इन द प्रपोजन ऑफ 3:2:1. चलो पीएनएल रेशियो कितना है? 3:2:1 बराबर है. Decide to dissolve the firm on 1/4/2010 when the state of affairs was as follows. State of affairs ની અંદર નીચે લખી નાખો state of affairs એટલે કે balance sheet. Balance sheet નું બીજું નામ છે state of affairs. Balance sheet તમને આપી છે. Creditors capital આપી છે ABC ની સામે sundry asset આપી અને cash આપી છે. Assets realized gradually as under. Gradually એટલે કે ધીરે ધીરે. Assets realized એટલે કે asset ની વેચાણ કિંમત ઉપજે છે. एज अंडर इन 3 इंस्टॉलमेंट 3 हप्ता ની અંદર 8000 13000 અને 12000 બરોબર છે. એટલે કે પહેલો હપ્તો 8 નો આવ્યો, બીજો 13 નો આવ્યો, ત્રીજો કેટલા નો આવ્યો? 12 નો. પ્રિપેર અ સ્ટેટમેન્ટ શોઈંગ પેસમી ડિસ્ટ્રિબ્યુશન ઓફ કેશ ઇન ડ્યુ ઓર્ડર. ડ્યુ ઓર્ડર એટલે કે જે ઓર્ડર નક્કી કરેલો છે એ મુજબ તમે કેશ ને ડિસ્ટ્રિબ્યુટ કરો. બીજી વસ્તુ છે કે અહીંયા આપણને લોકોને કોઈ પણ મેથડ અહીં આપણને લોકોને કઈ મેથડ થી કેશ ડિસ્ટ્રિબ્યુટ કરવાની છે એવું કીધું નથી. એટલે આપણે લોકો અહીંયા જે કેશ ડિસ્ટ્રિબ્યુટ કરશું એ કઈ મેથડથી કરશું? સરપ્લસ કેપિટલ મેથડ. બરોબર છે, મેં તમને શીખવાડ્યું છે ત્યાં. તો ચાલો હવે તમને બધાને મારી આરે ખબર પડવા પણ મળી છે કે શું છે સરપ્લસ કેપિટલ મેથડ. ચાલો પહેલું આપણે જે સ્ટેટમેન્ટ બનાવશું એ સ્ટેટમેન્ટ કયું બનાવશું? સરપ્લસ કેપિટલ મેથડનું સ્ટેટમેન્ટ. પહેલું જે સ્ટેટમેન્ટ બનાવશું એ કયું બનાવશું? સરપ્લસ કેપિટલ મેથડનું સ્ટેટમેન્ટ. તો બનાવો સ્ટેટમેન્ટ શોઈંગ स्टेटमेंट शोइंग सरप्लस कैपिटल. स्टेटमेंट शोइंग सरप्लस कैपिटल भाई खड़ा को कोई आज हरा काका जो आज कोई नो याद है ना स्टेटमेंट बता लोगों ने મારા સિવાય કોઈ અલાઉડ ન કરે અંદર આવવાનું આ એપ્લિકેશનમાં. સ્ટેટમેન્ટ શોઈંગ સરપ્લસ કેપિટલ. બીજું એ ગાઈસ, ફ્રી ટાઈમ હોય તમારા બધા પાસે તો જ્યારે જ્યારે ફ્રી ટાઈમ મળે ત્યારે તમે લોકો છે એ મારા લેક્ચર્સ જોતા રહેજો ગાઈસ. બરોબર છે, રિવિઝન રિપીટેડલી કરતા રહેજો. છેલ્લે ખેંચાવું પડે ને કાં અત્યારે ખેંચાઈ જવું. ચાલો સારું ચાલું ક્યાં કાં ચાલવું તો કરવું છે. પર્ટિક્યુલર્સ એ બી સી છે ને એ
बी एंड सी. क्लियर? ओके चलो सौथी पहलू काम आप शुं हतुं? ओपनिंग कैपिटल. चलो ओनी ए अपनी कैपिटल से 20,000, बी नी से 12,000 और सी नी से 4,000. क्लियर? रिजर्व्स ने ऊपर आपने आपको नथी એટલે બાકી પ્લસ કર દે. ચલો પહેલું સ્ટેપ બધાને યાદ છે ને, ડિવાઇડ બાય પીએનએલ રેશિયો. ચલો પીએનએલ રેશિયો કેટલો હતો? 3:2:1 બરાબર છે. એટલે આપણને શું મળતું હતું? બેઝ કેપિટલ. બરાબર છે. ચાલો તો જુઓ જઈએ. 20,000 ડિવાઇડ બાય 3 કરો. 20,000 डिवाइड बाय 3, 6667, 6667, यहाँ 6,000, यहाँ 4,000, 4,000 डिवाइड बाय 1 એટલે 4,000, 12,000 डिवाइड बाय 2 એટલે 6,000. ચલો આ બધામાંથી ઓછું ક્યું છે? જો કે 4,000 ઓછા છે. બરાબર ને? 4,000 શું છે? ઓછા. તો આને આપણે શું કહેશું? બેઝ કેપિટલ. શું કહેવાની? બેઝ કેપિટલ. ક્લિયર? બેઝ કેપિટલ. બેઝ કેપિટલ મળી ગઈ એટલે આપણે જે કેપિટલ જે આઈપી છે ફરી એને પાછી રિવાઇઝ કરવી પડશે. એટલે એને કરશું આપણે રિવાઇઝ, એટલે પાછી મૂડીને બનાવવી પડશે. આપણે સ્ટાન્ડર્ડ 12th માં ભણ્યા હતા. બરાબર છે? સ્ટાન્ડર્ડ 12th માં દેટ યુ હેવ લર્ન કે તમે લોકો છે એ પ્રમાણસર મૂડી ફાઇન્ડ કરતા હતા છેલ્લા 3-4 પ્રવેશના દાખલામાં. બરાબર ને? ફોર્મ્યુલા હતી એ આપણે કઈ રીતના બનાવવાનું? તો કે ભાઈ બેઝ કેપિટલ હોય મલ્ટીપ્લાય બાય પીએનએલ રેશિયો. બેઝ કેપિટલ મલ્ટીપ્લાય બાય પીએનએલ રેશિયો. તો ચાલો અહીંયા 4,000 આપણી બેઝ કેપિટલ છે. 4,000 × 3 એટલે કેટલા થયા? 12,000. 4,000 × 2 એટલે કેટલા થયા? 8,000. બેઝ કેપિટલ આપણી 4,000 છે અને એને પીએનએલ રેશિયો સાથે મલ્ટીપ્લાય કરતા જઈએ. 4,000 × 1 એટલે કેટલા થયા? 4,000. સરપ્લસ કેપિટલ. ચલો 20,000 માંથી 12,000 ગયા તો સરપ્લસ કેટલા આવ્યા? 8,000. 12 માંથી 8,000 ગયા તો સરપ્લસ કેટલા આવ્યા? 4,000. જો કે એમાંથી ક્યાં માઇનસ કરું છું ખાસ જોજો. 4,000 માંથી 4,000 ગયા કેટલા આવ્યા? 0. આનું મેં આખું લોજિક શીખવાડેલું છે વ્યવસ્થિત. તો જે લોકોને ન અત્યારે કદાચ પાછું સમજાવવું હોય તો એ લોજિક સમજવા માટે પાછા મારા પ્રીવિયસ વિડીયો લેક્ચર્સ જોઈ લે. રિવાઇઝ થાય બરોબર છે. ડિવાઇડેડ બાય પાછું એની જ પ્રોસેસ પીએનએલ રેશિયો. હવે પીએનએલ રેશિયો કેટલો આવશે? 3:2. બરોબર છે. એટલે પાછું આપણને શું મળશે? બેઝ કેપિટલ. એટલે કેટલા આવ્યા? 2,000. તો ચાલો બધામાંથી ઓછું ક્યુ છે? 2,000 આ ઓછા છે. તો આને આપણે શું કહેશું? બેઝ કેપિટલ. શું કહેશું આને આપણે? બેઝ કેપિટલ. ચાલો આના પરથી આપણે શું ગોતવાનું પાછું? રિવાઇઝ બેઝ કેપિટલ. બેઝ કેપિટલ ઇન્ટુ પીએનએલ રેશિયો. 2,000 × 3 એટલે 6,000. 2,000 × 2 એટલે કેટલા થયા? 4,000. એટલે આપણને અહીંયા મળે સરપ્લસ કેપિટલ
2000. Clear everybody? Everybody? Yes. Okay. Yes. Okay, nice. तो ऑर्डर क्यों चाहिए? पहला कौन है देशु? पहला कौन है रुपया? आप सुने क्या? पहला ए ने देशु 2000 रुपया. पची बी और सी बनने ने भेगा देशु. कितना? 6 and 4000. बराबर है. जो पूर्ता नहीं हुई तो हमने लाया बिटी रेशियो लेसु. 6 and 4 त्रण जेम बी ना रेशियो में. बराबर है. અને પછી દેશું એ બી અને સી ત્રણેયને પી એન એલ રેશિયોમાં. ક્લિયર? ઓકે, આઈ થિંક હવે તમને આ ફોર્મેટ આવડી ગયું છે. હવે બીજું ફોર્મેટ, સ્ટેટમેન્ટ શોઈંગ. આ બીજું હમણાં આવી જાય, કાંઈ અઘરું નથી. બરાબર? સ્ટેટમેન્ટ શોઈંગ ડિસ્ટ્રીબ્યુશન ઓફ કેશ અમોંગસ્ટ પાર્ટનર. ચાલો હવે કોને કોને રૂપિયા દેવાના છે તમારે લોકોએ લાયબિલિટી સાઈડ જોવું પડશે. તો ચાલો લાયબિલિટી સાઈડ જોવો બધા લોકો બેલેન્સ શીટમાં. તો એક તો તમારે ક્રેડિટરને રૂપિયા દેવાના હોય એટલે સૌથી પહેલા ક્રેડિટર્સને દેશું અને પછી રૂપિયા કોને દેશું? કેપિટલને. કારણ કે બીજી કોઈ આમાં દેવાના રૂપિયા આવ્યા નથી એટલે ચાર કોલમ ઈ બનાવશું ને એક પર્ટિક્યુલરની. બરાબર ને? ચાર ખાના બનાવવાના છે આપણે. બરોબર? પર્ટિક્યુલર્સ અહીંયા આપણે લખતા નથી પણ અહીંયા શું હોય? કેશ જ હોય. સૌથી પહેલા કોને દેશું? ક્રેડિટર્સ ને રૂપિયા દેશું. જેને પહેલા દેવાના હોય એને પહેલી કોલમમાં નામ લખવાનું. પછી આપણે કોને દેશું? કેપિટલ. એ ની કેપિટલ, પછી બી ની કેપિટલ અને પછી સી ની કેપિટલ. બીજા કઈ રૂપિયા અહીંયા દેવાના છે નહીં. અને ઇન્ટુ બ્રેકેટ કરી લખી નાખવાનું એસ પર સરપ્લસ કેપિટલ મેથડ. એસ પર સરપ્લસ કેપિટલ મેથડ. થઈ ગયું. હવે અહીંયા લખશું સૌથી પહેલા ઓપનિંગ બેલેન્સ. ચલો કેશ ની આપણે આવીને કઈ કેટલી લખી નાખવાની? 5000. જો બેલેન્સ શીટ માં આસેટ સાઈડ કેશ 5000 રૂપિયા આપી છે, દેખાય છે? ક્રેડિટર્સ ના કેટલા લખવાના? 14000. કેપિટલ એ બી અને સી ની ત્રણે લખીએ 20000, 12000 અને 4000. 20000, 12000 અને 4000. ક્લિયર બધાને? ઓકે, ચાલો ગ્રેટ. બીજું આની અંદર કઈ નવું છે નહીં. બરાબર? એને કઈ મેં તમને કીધું કન્ટીજન્ટ લાયબિલિટી એ બધું નવું નથી. જ્યારે નવું આવશે ત્યારે આપણે લોકો વી વિલ સી લેટર. બરાબર છે? ચાલો અહીંયા આપણે પેલો ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ પડ્યો છે તો અહીંયા લખીએ ફર્સ્ટ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ રિસીવ. ચાલો પેલો હપ્તો આપણને કેટલાનો મળે છે જુઓ જઈએ. 8000 નો મેળો પહેલો હપ્તો. પહેલો હપ્તો આપણને કેટલા મળ્યો? 8000 નો. એટલે હવે ટોટલ આપણી પાસે કેશ કેટલા છે? 13000 કેશ છે. ક્લિયર? આપણી પાસે અત્યારે કેશ કેટલા છે? 13000. આ 13000 માંથી સૌથી પહેલા આપણે કોને દઈ દેવાના છે? ક્રેડિટર ને. બરોબર ને? પહેલો નંબર ક્રેડિટર નો છે. આઉટસાઇડ લાયબિલિટી તો અહીંયા લખીએ પેઇડ ટુ
creditors, paid to creditors. अब creditor ने आम तो देवाना है 14,000 पर आपने पास 13,000 अच्छे तो आपने जितना छह इतना तो दे दियो ले रोकड़ मारी 13,000 माइनस करना ही था अने creditor ने 13,000 रुपया आप ही दिया એટલે આપણી લાયબિલિટી ઘટી ગઈ. તો હવે આપણી પાસે શું રહ્યું? આપણી પાસે શું રહ્યું તો કે ખીચામાં કેશ ઠન ઠન ગોપાલ થઈ ગયા. ખીચામાં આપણી પાસે કાંઈ નથી. 14 વાળી 13 ગયા તો હવે ક્રેડિટર ને હવે કેટલા દેવાના બાકી રહ્યા? 1,000. અને આ લોકોને પછી દેવાના બાકી છે 20, 12, 4. ઈ લોકોને તો દેવાના હજી કેવા છે? બાકી જ છે. બરોબર એટલું. ચાલો હવે આપણે મળે છે પાછો સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ. જો આ સમય પૂછાઈ ગયો, જો તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ રિસીવ, ચાલો સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ છે કેટલા રૂપિયાનો આપ્યો છે આપણને જુઓ તો. બીજો હપ્તો 13,000 રૂપિયાનો આપ્યો છે આપણને. હવે 13,000 નો હપ્તો આપણને આપ્યો છે તો એમાંથી હવે પેલા કોને રૂપિયા દઈ દેવાય? ક્રેડિટર ને 1,000 દઈ દેવાય એટલે ક્રેડિટર છૂટો. માઇનસ પેડ ટુ ક્રેડિટર્સ કેટલા? 1,000. એટલે ક્રેડિટર ને 1,000 પે કરી દે એટલે એ માઇનસ થઈ ગયા એટલે રૂપિયા ગયા આપણા બિઝનેસ માંથી. બરોબર. તો હવે આપણી પાસે બેલેન્સ માં શું રહેશે? તો કે આપણી પાસે કેશ 12,000 રૂપિયા પડ્યા છે, ક્રેડિટર ને કઈ દેવાના છે નહીં. હવે આ પાર્ટનર નો વાળો છે 20,000, 12,000 અને 4,000 દેવાનો. નવી ટેકનોલોજી થી મજા આવે ને દોસ્તો ભણવાની બધાને. તો પછી તો ભલે મજા આવે તો જ મજા આવે. ચાલો હવે આપણે શું કરશું? તો કે હવે આપણે હવે પાર્ટનર દેવાના છે તો પાર્ટનર દેવા માટે આપણે પેલા જો ઓર્ડર જોયો તો કે પેલા આપણે કોને દેવા પડશે? એ ને. કેટલા? 2,000. તો પેલા એને 2,000 દઈ દઈએ. માઇનસ પેડ ટુ એ કહી દો ને આપણે સરપ્લસ કેપિટલમાં એ ને પે કર્યા કેટલા? 2,000. કેશ માંથી 2,000 ગયા અને એની આપણે લાયબિલિટી પણ 2,000 ઘટી ગઈ. તો હવે આપણી પાસે બેલેન્સમાં શું રહ્યું? તો કે કેશ છે 10,000 રૂપિયા છે આપણી પાસે. આને તો કઈ દેવાના રહ્યા નથી. હવે એને આપણે દેવા પડશે 18,000. બી ને હજી દેવાના બાકી છે 12,000 અને સી ને હજી આઉટસ્ટેન્ડિંગ છે 4,000. બરોબર છે. હવે આપણે કોને દેવાના છે? આપણે બીજો ઓર્ડર જોવો તો કે એ ને 6, બી ને 4. ટોટલ કેટલા દેવાના છે? 10,000. 6 ને 4, 10. બરોબર છે. તો જોવો જે આપણી પાસે 10,000 છે. આ આ દાખલામાં આપણી પાસે 10,000 પૂરેપૂરા છે તો કઈ ટેન્શન છે નહીં. તો એ લખો માઇનસ પેડ ટુ એ એન્ડ બી કેટલા? 10,000. તો એને દઈ દઈએ 6,000 અને બી ને દઈ દઈએ 4,000. 10,000 ડિસ્ટ્રીબ્યુટ. આપણે થઈ ગયા ઠંડ ઠંડ ગોપાલ. ખાધું પીધું મોજ કર્યું. ક્યાં ગયા હતા? તો કે ક્યાંય નહીં. તો ચલો હવે અહીંયા બેલેન્સ કેટલી રહેશે ફ્રેન્ડ્સ? 0, 0. 18 માંથી 6 ગયા તો અહીંયા પછી 12,000. 12 માંથી 4 ગયા તો 8,000. ને અહીંયા આઉટસ્ટેન્ડિંગ આવ્યા 4,000. જોઈ લો કેપિટલ બેલેન્સ થઈ જાય. જુઓ 3:2:1 ના રેશિયોમાં આવી ગયો. આવી ગયું કે નહીં? 4 1 4, 4 2 8 ને 4 3 12. કીધું તો મેં તમને કે ત્રીજો બીજો ઇન્સ્ટોલમેન્ટ ચૂકવાઈ જશે. લો બીજા રૂપિયા ચૂકવાઈ જશે ને બીજો ઓર્ડર એટલે ની કેપિટલ છે એ ઓર્ડરમાં આવી જશે 3:2:1 માં. ચાલો હજી પૂરું નથી હોતું રાખો. જે આપણને જો ત્રીજો ઇન્સ્ટોલમેન્ટ મળે 12,000 રૂપિયા. ઘણા લોકો ભૂલી જાય અહીંયા પૂરું કરીને આવતા ગયા પછી કે આપણને તો એકાઉન્ટમાં 100 માંથી 100 જવાના છે. ક્યાંથી આવે ભાઈ? તું આ તો છેલ્લું કહ્યું નથી. થર્ડ ઇન્સ્ટોલમેન્ટ્સ રિસીવડ
જે લોકો લેટ આવ્યા છે એ લોકો ખાસ મારો યુટ્યુબ ઉપર વિડીયો છે આજ આજ રાત સુધી મૂકી દઈશું તો એ ખાસ જોઈએ બરોબર થર્ડ ઇન્સ્ટોલમેન્ટ રિસીવ થર્ડ ઇન્સ્ટોલમેન્ટ આપણે કેટલાનો મળ્યો 12,000 Pay to A, B, and C in 3:2:1 ratio. 12,000 થી 3:2 માં આપી 3:2:1 માં આપી દો એટલે 6,000 4,000 2,000 6,000 4,000 and 2,000 જે લોકો મારો લાસ્ટ વિડિયો કાલે જોયો હશે તો એ લોકોને આ બધું બહુ રમકડું લાગતું હશે બરાબર છે તો હવે જો હવે આપણે ક્યાંથી આવતા નતા આવે છે સમજી લ્યો હવે આપણે ક્યાંથી આવતા આવવાના નથી તો હવે રૂપિયા એ બી ને સી આપણે દઈ નહીં શકીએ એટલે હવે જે છે એ આ લોકોને બિચારાને થઈ ડેફિસિટ રૂપિયાનું નુકસાન થયું બરાબર છે એ ના 6000 રૂપિયા ધંધામાં ગયા બી ના 4000 રૂપિયા ધંધામાંથી ગયા અને સી ના કેટલા ગયા 2000 રૂપિયા ધંધામાંથી ગયા બરાબર ધેટ ઇઝ યોર ફાઇનલ આન્સર અને મેં કાલ કીધું હતું છેલ્લા વિડિયો લેક્ચરમાં કે આને ટેલી કરી શકશો જો 3:2:1 નો રેશિયો જ આવે બરાબર રેશિયો કાઢતા આવડે ને તો કે જો અહીંયા લખું રેશિયો કાઢતા શીખો 2000 4000 6000 બરાબર છે આ ત્રણેયમાં કોમનનું છે કે 3 0 તો બધાયના 3 3 0 કોમન છે એટલે બચ્યા કેટલા 6 4 ને 2 બચ્યા ઓકે હવે જુઓ હજી આ બધાયમાં કોમન વસ્તુ એક થઈ શકે છે શું તો કે બધાય ડિવિઝિબલ બાય 2 છે જુઓ 3 3 ડિવિઝિબલ બાય શું છે 2 છે તો 2 3 4 4 4 2 2 3 4 4 4 2 2 3 4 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
तो चलो हम तुम लोग एक्सरसाइज नो प्रेक्टिकल नो जो सम नंबर वन है सेम आना जो है जी लो पेज नंबर 186 पेज नंबर 186 जो सेम टू सेम सम है देखाई है थी जा गाइस ओके ग्रेट ग्रेट ओके ओके तो चलो एटलू करजो ने आज पूछू आप अटू राखी काल संडे है जो मैंने टाइम रहे तो हूँ पहला मैसेज कर दीस कि हूँ आटला वगे लैक्चर लेवा बराबर अने पछी आपणे छी आवा लैक्चर हाँ आपणी पास टाइम घणो बधो छे मने चिंता नथी फ्रेंड्स एटला माटे हूँ थोड़ी शू कहे ढील राखू छू बराबर અને તમારા ગામમાં હજી કહું છું કોઈ 11 12 માં વાળા સ્ટુડન્ટ્સ હોય તો એને મારી ચેનલ લિંક ફટાફટી મોકલજો ગાઈસ બીકોમ બીબીએ જે કરતા હોય તમારા ફ્રેન્ડ્સ કઝિન બરાબર અહીંયા બારગામ સુરત અમદાવાદ ગમે ત્યાં એને લિંક શેર કરજો જેથી કરીને એને પણ આપણું સારું એજ્યુકેશન ક્વોલિટી આપી શકીએ ફ્રેન્ડ્સ ચલો તો આજ પૂરું આપણે અટું રાખીએ છીએ મળીએ છીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી મને રજા આપો ફ્રેન્ડ્સ જય હિન્દ જય ભારત જય દ્વારિકાધીશ